प्रोक्ता सर्वकर्म सुशोभनम सिद्धमाद्यं विधानं सर्ववस्तूनां सर्वकार्यार्थ साधनं संपूर्ण कलशोएन पात्र तत् कलशो परेः दाबादમાં ચોખા રાખી જાજો જમનાથી બબ્બે દાણા ચાર ફેરું પધરાવાના અને ચાર દેવોની પૂજા બતાવી સૌથી મોટા મોટા દેવ કોણ છે એનાથી મોટા જેને તમે જોયા હોય પ્રત્યક્ષ એ સુખ દુઃખ આ ભગવાન પછી આવે પેલા કોણ આવે મા નેતા એટલે પેલા શાસ્ત્રમાં લખ્યું કે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ અતિથિ દેવો પેલા મા પછી પિતા જણાવી જે કાંઈ આપણા માટે ઘણી બધી મહેનત કરી પિતા એ આચાર્ય આપણા કુલોના ગોળ હોય ગુરુ મહારાજ હોય અને ચોથા અતિથિ ચાર દેવોનો આદર સત્કાર થાય પછી આ દેવોની આપણી કૃપા ચાર દેવોનું સ્મરણ કરી સભ્યદાના કલશ ઉપર ચડાવો હે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ અતિથિ દેવો ભવ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ બધાય ચડાઈ દો સુપ્રતિષ્ઠિત આવૃધા ભવતઃ હાથ જોડી પગે લાગી જાજો નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય કૃપાશહસ્તાય દશાસનાય જલાધિનાથાય નમો નમસ્તે પાશબાણે નમસ્તુભ્યં વદ્મિની જીવનાય પુણ્યાવાચન યાવતાવદં સન્નિધો ભવઃ વરુણ સંગ સપરિવારાય નમો નમઃ પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ બંને જણાવી રીતે માત કરી ચાર ફેર કરો આવાહિતા ભવઃ સ્થાપિતા ભવઃ સન્નિરુઢા ભવઃ સન્મુખા ભવઃ હે ભગવાન અમારી સન્મુખ રહેવાવાળા તમે બનજો આપણે પૂજા કોની કરી વરુણ દેવ વરુણ એટલે પાણી બીજું આપણે એને જળ કહીએ કે વરુણ દેવ છે એ આપણા શરીરમાં વધી જાય તો ઉપાધિ ઘટી જાય તો ઉપાધિ વધી જાય તો ખેંચાવવું પડે ઘટી જાય તો પાણીના બાટલા ચડાવવા પડે એટલે શરીરમાં પાણી પીધા કરવું પડે આળસ ન કરે અને એને ઊભું થવું પડે તોય આળસ કરે તરસ તો લાગી હોય એટલે કોઈક આવે ને ભરી દે તો હું પીવું પાણીમાં આળસ ન કરાય તો ભલે મહેનત થાય પણ ઊભા થઈને પાણી પીવાય અને શરીરમાં પાણી ઘટી ગયું તો આપણે નુકસાન કરે એટલે એ વરુણ દેવ છે એ આપણા શરીરની અંદર વધે તો ઉપાધિ ઘટે તો ઉપાધિ એનું સમતોલ રાખવું પડે બહુ વરસાદ આવે તો કેમ તકલીફ પડી જાય છે માપસર બધું જોયું એ વરુણ દેવ છે આપણે ઘરે લાવ્યા રોટી લાવ્યા છે આ ગંગાજીની આપણે પૂજા કરવાની એનું આપણે જીવનમાં શુભ સારા ફળની પ્રાપ્તિ એને આપણે શું કહીએ ગુજરાતીમાં પાણી બધા કહીએ પણ એને કહેવાય જળ પાણી શબ્દ બોલાય જળ કહેવાય આ ગંગાજી લાવ્યા હોય યમુનાજી લાવ્યા હોય રોટી ભરીને આપણે મૂકી દીધી હોય 5 વર્ષે 10 વર્ષે જ્યારે તમે ખોલો એમાં કાંઈ થાય જળનું પાણી હોય 2 દિવસ બહાર ગયા હોય ને આવીએ તો પીવા લાયક હોતું નથી કારણ કે પાણી અને જળમાં એટલો ફેર પાણી છે મૃત છે મરેલું અને જળ કેવું હોય કોઈ ગુજરી જાય તો તરત ગંગા જળ પોતે નાખો એને ઘરનું પાણી પારે નહીં આની અંદર તત્વ એવું રહેલું છે તો એટલે માણસો અહીંથી હજારો કિલોમીટર ત્યાં ગંગાજીમાં સ્નાન કરવા જાય પવિત્ર જળ છે પણ ત્યાં જઈને ડૂબકી મારવી પડે ભગવાનના નામ લેવા અને એ તીર્થનું માધ્યમ કરીએ ત્યારે જેટલું ભગવાનનું ત્યારે કર્મ કરીએ ને એટલું આપણે સુખ ફળની પ્રાપ્તિ થાય તીર્થમાં ગયા હોય અઠવાડિયું 10 દી રોકાવ ત્યારે તમને એનો ભાસ થાય અનુભવ થાય કે આ શું વસ્તુ છે મેં તો ડૂબકી મારીને આવ્યા એવું લાગે તો એ તીર્થનું ફૂટ પણ આપણા શાસ્ત્રમાં માન્યતામાં આવ્યું એને આરતીઓ થાય લાખો માણસો ઊભા હોય આરતીમાં વિદેશવાળાને એમ થાય કે આ ઝાડવાની પૂજા કરે પાણીની પૂજા કરે આ બધા મૂર્ખા છે અને એને ખબર પડી કે નહીં આ મૂર્ખા નથી આ લોકોના માટે કંઈક રહેલું જ્ઞાન છે એટલે આપણા બધા શાસ્ત્રો હતા ને એ બધા ચોરી ગયા અંગ્રેજ આવનાવો ભાવ રાખજો स्वाहा ओम ह्रीं ह्रीं क्लीं जमड़ा विच्चे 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 स्वाहा ओम समर्पयामि वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभं निर्विघ्नं कुरु मे देव प्रसन्नो भव सर्वदा भगवते नमो नमः विद्या
उत्तराधे लभते उत्तरात् मोक्षाधे लभते गतिः जपेद गणपति स्तोत्रमजः षड्भिर्मासफलं लभे પ્રિયાચાર્ય આપણા કુલોના ગુરુ હોય ગુરુ મહારાજ હોય એ અને ચોથા અત્ય આ ચાર દેવોનો આદર સત્કાર થાય પછી આ દેવોની આપણી પર કૃપા થાય છે તો એ ચાર દેવોનું સ્મરણ કરી બબે દાણા કલશ ઉપર ચડાવો હે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ અતિથિ દેવો ભવ સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ બધાય ચડાઈ દો શો પ્રતિષ્ઠિતા વરદા ભવતઃ હાથ જોડી પગે લાગી જાજો નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુષ્વે प्रभु जय गणपति देवा हे मधके प्रभु तारी भावत के प्रभु तारी करिए नित्य सेवा हो जय गणपति देवा विघ्नेश्वर वरदायक शंभो सुखदाता प्रभु शंभो सुखदाता प्रथम तुम्हारू पूजन प्रथम तुम्हारू यजन करिए विभुदाता ओम जय गणपति देवा शुक्लता तो धे माँ जज भादरे हो प्रभुना जज भादरे हो सकल भक्त नाचे सकल भक्त नाच सिंदूरेण समायुक्तं सौभाग्यं प्रतिगृह्यताम् सिंदूरेण समायुक्तं सौभाग्यं प्रतिगृह्यताम् भूर्भुवः स्वः गणेशम्बिकायै नमो नमः सौभाग्यद्रव्य द्रव्याणि समर्पयामि आगे लगी जाओ प्रार्थना पूर्वक कोटि नमस्कारान् श्री विष्णवे स्वाहा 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 श्री ब्रह्मणे स्वाहा ये हम होम मानु छे आ तकली में બધું હોમે જાય હું બધું એક કરીને નાખી દે તો આપણે પતી જાય જરી કામ સમજ્યા એક ચમચી તેલ નાખી દે એમાં કીધું પણ તો પછી આને નાખી જલા ના આપણે આગળ ગયો દૂર પડે દૂર કરી બળી નો सूर्याय स्वाहा स्वाहा बोलवानुं पण ह्रीं सूर्याय स्वाहा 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 हरि स्वाहा ह्रीं बुद्धाय स्वाहा ह्रीं बुद्धाय स्वाहा ह्रीं बुद्धाय स्वाहा ओम देवानंच ऋषीणांच गुरु कांचन सन्निभं बुद्धिभूतं त्रिलोकेशं तन्नमामि बृहस्पति ममता जाओ ह्रीं बृहस्पतये स्वाहा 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 અલે આ લે આપુનું ભાઈ છે બધાય સંત બોલો છોકરા વિડિયો લેજે માતકી જય રામદેવ પીર કી જય સદગુરુ દેવ કી જય નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ દેવ ઋષિરુવાચ શકરાજય સુરગણાનિ હતેતિ વીર્યે Yeah.
जयन्ते मंगलाकाले भद्रकाले कपालिने दुर्गा क्षमा शिवा धात्रे स्वाहा स्वधा नमोस्तुते। बोलो इदम अग्नये वैश्वा नराय